नमस्ते विद्यार्थी मित्रों, जय श्री कृष्ण। नीलमाधव पब्लिक स्कूल तरफ थी आप सबनु हार्दिक स्वागत करूँ छूँ। आज अपने धोरण 6 विषय सामाजिक विज्ञान में पाठ 9 अपनों घर पृथ्वी विषय जोईशू। तो तमे बधा तमारी पाठ्यपुस्तक आइडियल बुक ने पास लईने बेसी जाओ अने जे पण हूँ अहीं प्रश्नों कराऊँ तेने तमारी आइडियल बुक में पूरता जवाना छे। आपणे आगळना विडियो में प्रश्न नंबर 133 सुधी जोई गया। हवे આજે આપણે ગ્રહણ વિશે એટલે કે પ્રશ્ન નંબર 134થી શરૂ કરીશું। તો ચાલો હવે બધા ધ્યાન આપો। પ્રશ્ન નંબર 134, ગ્રહણ કોને કહે છે? આપણે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વિશે સાંભળ્યું છે, પરંતુ ગ્રહણ કોને કહે છે તેના વિશે આપણે નથી જાણતા। તો ચાલો હવે જવાબમાં જુઓ। ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય ક્યારેક સીધી રેખામાં આવે છે ત્યારે સૂર્યનો અમુક ભાગ દેખાતો બંધ થાય છે। હવે ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય ત્રણેય ક્યારેક સીધી રેખામાં આવે છે ત્યારે શું થાય છે? સૂર્યનો જે અમુક ભાગ છે એ ચંદ્રના કારણે ઢંકાઈ જાય છે, સૂર્યનો અમુક ભાગ છે તે દેખાતો બંધ થાય છે, અથવા તો પૂર્ણ ચંદ્રનો અમુક ભાગ ન દેખાય તો, અથવા તો કેવું બને છે કે પૂર્ણ એટલે કે આખે આખા ચંદ્રનો અમુક ભાગ છે તે ન દેખાય, અથવા તો આખે આખો ચંદ્ર ન દેખાય તેવી ઘટનાને શું કહે છે? ગ્રહણ કહે છે। હવે પ્રશ્ન નંબર 135, કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? હવે કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો જવાબમાં આવશે એ ચંદ્ર। કોના અંતરાયથી? ચંદ્રના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે। હવે પ્રશ્ન નંબર 136 જોઈએ। આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાય છે, ખરું ખોટું? તો ખોટું હશે, કેમ કે આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી। પ્રશ્ન નંબર 137, સૂર્યગ્રહણ ખાલી જગ્યા થાય છે? હવે સૂર્યગ્રહણ છે ક્યારે થાય છે? તો અમાસના દિવસે, દર અમાસના દિવસે નહીં, ખાલી અમાસના દિવસે થાય છે। પ્રશ્ન નંબર 138, આકૃતિ સહ ટૂંકનો લખો સૂર્યગ્રહણ। હવે સૂર્યગ્રહણ વિશે ટૂંકનો લખવાની છે, પરંતુ આકૃતિ સાથે। જવાબમાં જુઓ, ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે। ચંદ્ર છે તે પૃથ્વીનો ઉપગ્રહ છે અને તે પૃથ્વીની આસપાસ ફરે છે, વળી તે પૃથ્વીની ખૂબ નજીક છે। ચંદ્ર છે તે પૃથ્વીની ખૂબ નજીક છે, ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે। તો તે જ્યારે પૃથ્વીની આસપાસ ફરે છે તો ક્યારેક એવું બને છે કે એ પૃથ્વીની આસપાસ ફરતા ફરતા તે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે। જો આકૃતિમાં એટલે તમને સમજ પડશે, જો ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે છે તે રીતે ફરતા ફરતા વચ્ચે આવે છે, ને આ વખતે ચંદ્રના અવરોધથી ચંદ્રના ભાગ જેટલો સૂર્ય દેખાતો નથી, અને આ વખતે એટલે જે ચંદ્ર જ્યારે પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે તે વખતે ચંદ્રના અવરોધથી કે ચંદ્રના કારણે ચંદ્રનો જે ભાગ છે એટલો સૂર્ય દેખાતો નથી, સૂર્ય એટલો ઢંકાઈ જાય છે। આ ઘટનાને શું કહે છે? સૂર્યગ્રહણ કહે છે। સૂર્ય, ચંદ્ર સૂર્ય કરતાં કદમાં નાનો હોવાથી ચંદ્ર છે એ સૂર્ય કરતાં કદમાં નાનો હોવાથી સૂર્ય છે તે સંપૂર્ણ ઢંકાતો નથી, એટલા માટે સૂર્ય છે એ સંપૂર્ણ ઢંકાતો નથી, ને તેથી આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી। એટલા માટે આખી દુનિયામાં સૂર્યગ્રહણ છે તે એક સાથે જોઈ શકાતું નથી। સમજ પડી? હવે પ્રશ્ન નંબર 139 જોઈએ। સૂર્યગ્રહણ દર અમાસે થાય છે, ખરું ખોટું? ખોટું, કેમ? કેમ કે સૂર્યગ્રહણ છે તે દર અમાસે નથી થતું, હા અમાસના દિવસે થાય છે પરંતુ દર અમાસે નથી થતું। હવે પ્રશ્ન નંબર 140 જુઓ, ટૂંકનો લખો ચંદ્રગ્રહણ। આગળ આપણે સૂર્યગ્રહણ વિશે ટૂંકનો લખી, હવે અહીં આપણે ચંદ્રગ્રહણ વિશે ટૂંકનો લખવાની છે। ચાલો જવાબમાં જુઓ, ચંદ્ર પર પ્રકાશિત છે, ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે। ચંદ્ર છે તે પર પ્રકાશિત છે એટલે કે બીજા વડે પ્રકાશ થતો
હોય છે. ચંદ્રને કોણ પ્રકાશિત કરે છે? તો સૂર્ય. એ સૂર્ય તરફથી પ્રકાશ મળે છે ચંદ્રને, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે છે. એટલા માટે ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની, જે ચંદ્ર તરફ સૂર્યના કિરણો જાય એ સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે છે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે છે. જે પૃથ્વી છે એ પૃથ્વીનો અવરોધ છે એ ચંદ્ર અને સૂર્યના વચ્ચે આવે છે, એટલા માટે જે ચંદ્ર છે એ ચંદ્રના એટલા ભાગમાં શું રહે છે? અંધકાર રહે છે. સૂર્યના કિરણો છે તે એના ઉપર પડતા નથી. બીજા શબ્દોમાં પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. હવે બીજા શબ્દોમાં શું કહીએ? પૃથ્વીનો જે એટલો ભાગ છે એટલા ભાગનો જે પડછાયો છે, છાયો છે, તે ચંદ્ર ઉપર પડે છે અને ચંદ્રનો તેટલો ભાગ આપણને દેખાતો નથી. અને જે ચંદ્રનો એટલો ભાગ છે તે આપણને દેખાતો નથી, જેને કારણે ચંદ્રગ્રહણ, જેને આપણે શું કહીએ, ચંદ્રગ્રહણ કહે છે. અને ચંદ્રગ્રહણ ક્યારે જોવા મળે? પૂનમની રાત્રિએ જ થાય છે. ક્યારે જોવા મળે? પૂનમની રાત્રિએ જ, પણ દર પૂનમે નહીં. હવે પ્રશ્ન નંબર 141 જુઓ. ચંદ્રગ્રહણ ખાલી જગ્યાની રાત્રે થાય છે. હવે આગળ જ આગળના જ ક્વેશ્ચનમાં આપણે જોઈ ગયા ચંદ્રગ્રહણ છે એ કોની રાતે થાય છે? તો પૂનમની રાતે. પ્રશ્ન નંબર 142 જોડકા જોડો. હવે અહીંયા આપણે જોડકા જોડો જોડવાના છે. એમાં વિભાગ અ, વિભાગ બ અને બાજુના કોષ્ટકમાં જવાબ આપેલા છે. તો જવાબમાં તમારે જેમ હું બોલું તેમ તમારે જવાબ સાથે સાથે લખતા જવાના છે. વિભાગ અમાં સૂર્ય છે, તો સૂર્ય છે તેમાં શું આવશે? સૂર્ય શું છે? તો સુંદર ગ્રહ છે, વિલિયમ હર્સલ, તારો, મિથેન, જીવસૃષ્ટિની સંભાવના. શું છે સૂર્ય? તારો છે. સૂર્ય એક તારો છે એટલે એ પહેલાંની સામે આવશે સી. શું આવશે? સી. એ બીજું જુઓ શનિ. શનિ શું છે? સુંદર ગ્રહ છે. શું છે? સૂર્ય એક તારો છે અને જ્યારે શનિ છે તે એક સુંદર ગ્રહ છે એટલે બીજાની સામે આવશે એ. હવે ત્રીજું મંગળ. મંગળ શું છે? મંગળની સામે શું આવશે? મંગળ ઉપર જીવ સૃષ્ટિની સંભાવના છે. જે મંગળ ગ્રહ છે તેના ઉપર વૈજ્ઞાનિકો જીવ સૃષ્ટિ વિકસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે મંગળની સામે શું આવશે? ઈ, જીવ સૃષ્ટિની સંભાવના છે. હવે ચોથું યુરેનસ. ચોથું જોઈએ યુરેનસ. યુરેનસમાં શું આવશે? બી, વિલિયમ હર્સલ. યુરેનસની શોધ કોણે કરી હતી? તો વિલિયમ હર્સલે કરી હતી, એટલા માટે ચોથાની સામે આવશે બી. એ પાંચમું નેપ્ચ્યુન. એમાં નેપ્ચ્યુનની સામે શું આવશે? ડી, મિથેન. શું આવશે? મિથેન. હવે બીજું જોડકું જુઓ. વિભાગ અ, વિભાગ બ અને બાજુમાં શું લખવાનું છે? જવાબ લખતા જવાનું છે. માં વિભાગ અમાં પહેલું નક્ષત્રો. હવે નક્ષત્રોની સામે શું આવશે? પહેલું નક્ષત્રોની સામે શું આવશે? ઈ આવશે. શું આવશે? ઈ, 27. નક્ષત્રો કેટલા છે? 27 છે, એટલા માટે પહેલાંની સામે ઈ લખો. હવે બીજું રેખાશ્રુતો. રેખાશ્રુતોની સામે શું આવશે? રેખાશ્રુતોની સામે શું આવશે? 360. સી આવશે. શું આવશે? સી, 360. હવે ત્રીજું જુઓ કર્કવૃત. કર્કવૃતની સામે શું આવશે? ત્રીજું કર્કવૃતની સામે શું આવશે? એ આવશે. શું આવશે? એ, 23.5 અંશ ઉત્તર અક્ષાંશ. કેટલે કર્કવૃત
કેટલે છે? તો 23.5 અંશ ઉત્તર અક્ષાંશ જે છે તેને કર્કવૃત કહે છે. જો ઉત્તર અક્ષાંશ આવશે, દક્ષિણ અક્ષાંશ નહીં આવે. જ્યારે દક્ષિણ અક્ષાંશ પૂછે ત્યારે શું આવશે? મકરવૃત આવશે. ઉત્તર અક્ષાંશ છે કર્કવૃત છે, 23.5 અંશ ઉત્તર અક્ષાંશ છે કર્કવૃત છે અને 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ છે મકરવૃત છે. હવે ચોથું જો, એટલે ત્રીજાની સામે શું આવશે? એ આવશે. હવે ચોથામાં જુઓ, મકરવૃત, મકરવૃતની સામે શું આવશે? હમણાં જ મેં સમજાવ્યું, મકરવૃતની સામે શું આવશે? બી આવશે, 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ. હવે પાંચમું જુઓ, ગ્રીનિચ રેખા, ગ્રીનિચ રેખામાં શું આવશે? જવાબમાં આવશે ડી, પાંચમાની સામે આવશે ડી, 0 અંશ રેખાંશ વૃત્ત. શું આવશે? 0 અંશ રેખાંશ વૃત્તને શું કહેવાય છે? ગ્રીનિચ રેખા કહેવાય છે. આજે આપણે ચેપ્ટર 9 પૂરું થાય છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ ચેપ્ટર સ્ટાર્ટ કરીશું. તો આ વિડીયોને ધ્યાનથી જોવા માટે થેન્ક યુ.